શાર્પર શિફ્ટ ઘડનાર ઘડાઈ ગયો. રિટન બાય હરીન્દ્રનાથ ચટ્ટોપાધ્યાય. ઇન ડેઝ ગોન બાય આઈ યુઝ ટુ બી. ભૂતકાળમાં હું અ પોટર હુ વુડ ફીલ. એક કુંભકાર હતો અને માનતો હતો કે હિઝ ફિંગર્સ મોલ્ડ ધ યીલ્ડિંગ ક્લે. મારી આંગળીઓ લચીલી માટીને ટુ પેટર્ન્સ ઓન હિઝ વ્હીલ્સ. ચાકડા પર જુદા જુદા ઘાટ આપી શકે છે. બટ નાવ થ્રુ વિઝડમ લેટલી વોન. પરંતુ હવે પાછળથી પ્રાપ્ત ડાપણથી જાણ્યું કે ધેટ પ્રાઇડ હેઝ ડાઇડ અવે. એ ગર્વ ઉતરી ગયો છે. આઈ હેવ સીઝ ટુ બી ધ પોટર. હું હવે ઘડવૈયો મટી ગયો છું. એન્ડ હેવ લર્ન ટુ બી ધ ક્લે. અને માટી બનવાનું શીખી લીધું છે. ઇન અધર ડેઝ આઈ યુઝ ટુ બી. ગત દિવસોમાં હું અ પોએટ થ્રુ હુઝ પેન. એક કવિ હતો જેની કલમમાંથી અન્યુરેબલ સોંગ્સ વુડ કમ. અસંખ્ય કાવ્યો ગીતો ઉતરતા રહેતા. ટુ વિન ધ હાર્ટ્સ ઓફ મેન. કે જેમનાથી માનવોના દિલ જીતી લેવાતા. બટ નાવ થ્રુ ન્યૂ ગોટ નોલેજ. પણ હવે નવા લાધેલા જ્ઞાનથી વિચ આઈ હેડ નોટ હેડ સો લોંગ. કે જે અત્યાર સુધી લાદ્યું ન હતું. આઈ હેવ સીઝ ટુ બી ધ પોટર. હું કવિ મટી ગયો છું. એન્ડ હેવ લર્ન ટુ બી ધ સોંગ. અને કાવ્ય ગીત બનવાનું શીખી લીધું છે. આઈ વોઝ ફેશનર ઓફ સ્વોર્ડ્સ. હું એ સમયે એક કુશળ તલવાર ઘડનાર હતો. ઇન ડેઝ ધેટ નાવ આર ગોન. જો કે હવે એ દિવસો વહી ગયા છે. વિચ ઓન 100 બેટલફિલ્ડ્સ. જે તલવારો સેંકડો યુદ્ધભૂમિ પર ગ્લિટર્ડ એન્ડ ગ્લિમ્ડ એન્ડ શોન. ઝબકી છે, ચમકી છે, વિજય પ્રાપ્તિનું સાધન બની છે. બટ નાવ ધેટ આઈ એમ બ્રિમિંગ વિથ. પણ હવે મારામાં છલકાય છે ધ સાયલેન્સ ઓફ ધ લોર્ડ. ઈશ્વરની ભેટરૂપ એ શાંતિ. આઈ હેવ સીઝ ટુ બી સ્વોર્ડ મેકર. કે આજે હું તલવાર ઘડનાર મટી ચૂક્યો છું. એન્ડ હેવ લીન ટુ બી ધ સ્વોર્ડ. અને મેં શીખી લીધું છે તલવાર બનવાનું. ઇન બાય ગોન ટાઈમ્સ આઈ યુઝ ટુ બી. વીતેલા એ વર્ષોમાં હું અ ડ્રીમર હુ વુડ હર્લ. સ્વપ્નોમાં રાજતો રહેતો અને મારો ઓન એવરી સાઇડ એન ઇન્સોલેન્સ. પેલા નીલમ અને મોતીઓના માલિક હોવાનો ઓફ ઇમેરાલ્ડ એન્ડ પર્લ. ઘમંડ સતત ઉભરાતો. બટ નાવ ધેટ આઈ એમ નીલિંગ. પણ હવે હું ઘૂંટણીએ પડું છું એટ ધ ફીટ ઓફ ધ સુપ્રીમ. એ સર્વશક્તિમાનના ચરણોમાં. આઈ હેવ સીઝ ટુ બી ધ ડ્રીમર. હું હવે એ સ્વપ્નોમાં રાજનાર મટી ગયો છું. એન્ડ હેવ લર્ન ટુ બી ધ ડ્રીમ. અને મેં સ્વપ્ન બનવાનું શીખી લીધું છે.